નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ વીકે મેથ મસ્તીમાં હાર્દિક સ્વાગત છે। મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગુજરાતીનું એકમ કસોટીનું પેપર સોલ્યુશન કરવાના છીએ। તો મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જો, અને જો તમે મિત્રો નવા હો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો। વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ સૂચના કે પ્રશ્નપત્રના જવાબ સૌપ્રથમ પોતાની જાતે લખો અને પછી જ સોલ્યુશનનો મિત્રો વિડીયો જુઓ, જેથી તમારું પોતાનું સ્વમૂલ્યાંકન તમે સારી રીતે કરી શકશો। મિત્રો, પ્રશ્ન એક આપ્યો છે કે નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર લખો। એમાં પહેલું જ આપ્યું છે કે વ્યક્તિના જીવનમાં માતાનું શું મહત્વ હોઈ શકે? તો મિત્રો કે બાળકના જીવનમાં માતાનું ખૂબ જ મહત્વ હોય છે। બાળકના જન્મથી તેનામાં સમજણ આવે ત્યાં સુધી માતા જ બાળકની સંપૂર્ણ દેખરેખ રાખે છે। ત્યારબાદ માતા ગુરુની ભૂમિકા નિભાવે છે, તેને તમામ ક્ષેત્રનું જ્ઞાન આપે છે। જ્યારે બાળક બીમાર પડે છે અથવા તો કોઈ મુશ્કેલીમાં હોય છે તો તે તેની માતાને યાદ કરે છે। આથી જ કવિ બોટાદકર કહે છે કે જનનીની જોડ સખી નહીં જડે રેલો। તો મિત્રો, આમ વ્યક્તિના જીવનમાં માતાનું ખૂબ જ મહત્વ હોય છે। એના પછી મિત્રો બીજો પ્રશ્ન કે ઝુમા ભીસ્તીની પ્રાણી પ્રેમનું તમારા શબ્દોમાં વર્ણન કરો। તો મિત્રો કે ઝુમાની ઉંમર જ્યારે 10 વર્ષની હતી ત્યારે તેણે શોખ ખાતર પાડો પાળ્યો હતો। ત્યારબાદ તેની જિંદગીના સુખ દુઃખમાં પાડો વેણુ હંમેશા તેને સાથી રહ્યો। તે વેણને ખવડાવતો પીવડાવતો અને તેની સાથે વાતો કરતો, મીઠો ઠપકો આપતો અને બંને સવારમાં સાથે ફરવા જતા હતા। આમ મિત્રો, આવી રીતે તમે પ્રાણી પ્રેમનું તમારા શબ્દોમાં વર્ણન કરી શકો છો। મિત્રો, પ્રશ્ન 2 કે નીચે આપેલ કાવ્ય પંક્તિ વાંચી પ્રશ્નના જવાબ આપો। તો મિત્રો, અહીં તમે કાવ્ય પંક્તિ વાંચી શકો છો, એના આધારે પ્રશ્નોના જવાબ આપવાના। પહેલો જ પ્રશ્ન આપ્યો છે કે કવિની જિંદગી અંગેની સમજ કેવી છે? મિત્રો, કવિ માને છે કે નાણાં ન હોવાથી જિંદગીમાં કશું જ બગડી જવાનું નથી। આજનું ખાવાનું મળી ગયું તો કાલની ચિંતા કરનાર ઉપરવાળી બેંક એટલે કે ભગવાન બેઠા છે। એના પછી મિત્રો પ્રશ્ન બીજો આપ્યો છે કે કવિ કઈ વાતને ખોટ ગણતા નથી? તો મિત્રો, કવિ સિક્કા કે નોટ એટલે કે નાણાં ન હોય તેને ખોટ ગણતા નથી। એના પછી ત્રીજું આપ્યું છે કે ઉપરવાળી બેંક એટલે કઈ બેંક? તો મિત્રો, ઉપરવાળી બેંક એટલે ભગવાન। એના પછી ચોથું આપ્યું કે સમાન પ્રાસ ધરાવતા શબ્દોની બે જોડ શોધીને લખો। તો અહીં મિત્રો આપેલ જ છે, તો નોટ અને ખોટ, અને અહીં રાંક અને આંક અહીં તમને આપેલ જ છે, અહીં તમે જોઈ શકો છો, રાંક અને આંક, નોટ અને ખોટ। એના પછી મિત્રો પ્રશ્ન 3 કે માંગ્યા મુજબ કરો। પહેલું જ આપ્યું ઘર, ઝૂંપડી, બંગલો, ઓફિસ, ફ્લેટ, જુદો પડતો શબ્દ દૂર કરો। તો મિત્રો, આમાંથી જુદો કયો પડશે? તો અહીં ઓફિસ, કેમ કે બીજા બધા ઘરની વાત છે, ઘર, ઝૂંપડી, બંગલો અને ફ્લેટ। એના પછી મિત્રો બીજું આપ્યું છે કે શ્રીમંતના ઘેર પૈસાની છોડ રેલાય છે, જ્યારે ગરીબના ઘેર મિત્રો અહીં કોડી પણ નથી અથવા ખાવા અન્ન નથી। તો મારો માનવા મુજબ મિત્રો શું આવશે? ખાવા અન્ન પણ નથી। મિત્રો, તમે તમારી રીતે લખી શકો છો। એના પછી મિત્રો ત્રીજું આપ્યું છે કે પરમાત્મા દયાળુ છે, વિશેષણ ઓળખી તેની નીચે લીટી દોરી તેને આધારે નવું વાક્ય બનાવો। તો મિત્રો અહીં વિશેષણ શું છે? તો કે દયાળુ। શું છે મિત્રો વિશેષણ? દયાળુ। તો આપણે વાક્ય લખવું હોય તો કે રાજા ભોજ દયાળુ ખૂબ જ દયાળુ, રાજા ભોજ ખૂબ જ દયાળુ છે। મિત્રો, આવી રીતે વાક્ય આપણે લખી શકીએ છીએ। એના પછી મિત્રો ચોથું આપ્યું છે કે ઈક પ્રત્યેથી બનતા બે શબ્દો બનાવો। તો અહીં પહેલું આપ્યું કે સંસ્કૃતિ, તો સંસ્કૃતિ। તો મિત્રો પ્રકૃતિ, તો મિત્રો શું આવશે? પ્રાકૃતિક, પ્રાકૃતિક। એના પછી મિત્રો બીજું આપણે બનાવી શકીએ કે સમાજ, તો સામાજિક, સમાજ, તો શું આવશે? સામાજિક। એના પછી મિત્રો હજી પણ એક બનાવવું હોય ધર્મ, તો ધાર્મિક। એના પછી મિત્રો પાંચમું આપ્યું છે કે નીચેના શબ્દોનો અર્થ લખો। તો મિત્રો પહેલું આપ્યું છે ગાડી, તો એ શું છે? તો કે એક પ્રકારનું વાહન। શું છે? એક પ્રકારનું વાહન છે।
અને એના પછી અહીં ગાડી આપી છે તો ગાડી અહીં ગાંડી કીધું છે એટલે કે પાગલ. શું કહેવાય મિત્રો? એને પાગલ કહેવાશે. એના પછી મિત્રો પ્રશ્ન 4 કે નીચે આપેલ વાક્યોને કર્તરી, કર્મણી, ભાવે અને પ્રેરક વાક્યમાં વર્ગીકરણ કરો. તો મિત્રો પહેલું જ આપ્યું છે કે રવિથી મોટેથી હસી પડાયું. તો મિત્રો શું આવશે? ભાવે વાક્ય આવશે. કયું આવશે? ભાવે વાક્ય. એના પછી આકાશે શોખ ખાતર એક કૂતરો પાળ્યો. તો એ શું આવશે મિત્રો? તો કે કર્તરી આવશે. શું આવશે મિત્રો? કર્તરી. એના પછી દાંત વગર કંઈ ખવાય? તો એ પણ શું આવશે? કર્તરી. એના પછી ચોથું આપ્યું છે કિરણથી ગાયને રોટલી નંખાઈ. તો મિત્રો કર્મ કર્યું છે એટલે કર્મણી. શું આવશે? કર્મણી. એના પછી પાંચમું આપ્યું કે પ્રવીણ ફોટો પડાવે છે. તો શું કરે છે? પ્રેરે છે. એટલે કે પ્રેરક વાક્ય બનશે મિત્રો. હવે મિત્રો પ્રશ્ન 5 કે તમારા વિસ્તારમાં આવેલા જોવાલાયક સ્થળોની મુલાકાત તમે લીધી હશે. તેને આધારે 8-10 લીટીમાં અહેવાલ તૈયાર કરો. જે મિત્રો તમે તમારી જાતે જ અહેવાલ તૈયાર કરી નાખો. અને જો મિત્રો મારો આ વિડીયો આપને ચોક્કસ ગમ્યો જ હશે તો મિત્રો વિડીયોને લાઇક કરી નાખો અને તમારા બધા મિત્રોને શેર કરી નાખો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.